नमस्ते विद्यार्थी मित्रों, आज आप धोरण नवनी अंदर काव्य छे दसमु भारत गौरव एनो आज आप अभ्यास करीशू। सौ प्रथम आप आ पाठना लेखक श्री मैथिली शरण गुप्तनो परिचय प्राप्त करीशू। मैथिली शरण गुप्तना जीवननी अंदर एमणे घणी बधी जे साहित्य रचनाओ करेली एनो अहीं सुंदर रीते निरूपण करेलू छे। तो मैथिली शरण गुप्त का जन्म सन 1886 में हुआ था और उसका निधन सन 1964 में हुआ था। मैथिली शरण गुप्त का जन्म झांसी जिले के चिरगांव में हुआ था। बाल्यावस्था से ही कविता में उनकी रुचि थी। इनकी प्रारंभिक कविताएं, उनकी जो आरंभिक रचनाएं हिंदी की पत्रिका सरस्वती में प्रकाशित हुई। महावीर प्रसाद द्विवेदी जी के प्रोत्साहन ने इनके कवि व्यक्तित्व का परिचय परिष्कार कर से दिया है। राम भक्ति में सराबोर पारिवारिक संस्कारों ने इन्हें राम काव्य लिखने के लिए प्रोत्साहित किया है और तत्कालीन राष्ट्रीय परिस्थितियों से प्रभावित होकर इनकी कविताओं में राष्ट्रीय चेतना और स्वदेश गौरव की गूंज सुनाई देने लगती है। इसी कारण ये राष्ट्रकवि के संबोधन से प्रसिद्ध हुए। भारत भारती, साकेत, पंचवटी, यशोधरा, विष्णुप्रिया आदि इनकी प्रमुख रचनाएं हैं। हिंदी साहित्य एवं शिक्षा के क्षेत्र में अनुपम योगदान के कारण इन्हें सन 1954 में पद्म भूषण की उपाधि से अलंकृत किया गया तथा राज्यसभा का सदस्य भी मनोनीत किया गया। प्रस्तुत काव्य भारत भारती से लिया गया है जिसमें तीन खंडों में देश का अतीत, वर्तमान और भविष्य चित्रित है। गुप्त जी ने भारत के अतीत का गौरवशाली चित्र प्रस्तुत किया है और इन्हीं विशेषताओं के आधार पर उसे विश्व के सिरमौर पद पर प्रतिष्ठापित किया है। इस काव्य में कवि ने भारतीय सभ्यता और संस्कृति का गौरव गान किया है। इसके साथ साथ आर्यों के महान जीवन आदर्शों का भी चित्रण किया है। जो विद्यार्थी मित्रों आ पाठ छे एनी अंदर अपना भारत देश की गरिमा एटले के अपना भारत देश गौरव की बात है ये अँ आ काव्यनी अंदर वर्णवामां आवी छे। अने अपना भारत देश की जे महिमा है एने त्रण भागोनी अंदर विभाजित करी छे। एक छे भविष्य, एक छे भूतकाळ अने त्रीजु छे वर्तमानकाळ। तो त्रणेय परिस्थितिनुं वर्णन छे आ काव्यमां खूब ज सुंदर रीते रजू कर्युं छे के आपणा देशनी महानता छे, आपणा देशने आपणे महान गणीए छे तो शुं काम आपणा देशनी संस्कृति महान छे, शुं काम आपणो देश एटलो बधो महान छे એના વિશેની સુંદર રજૂઆત છે એક આ કાવ્યની અંદર મૈથિલી શરણ ગુપ્તજીએ કરી છે। અને મૈથિલી શરણ ગુપ્ત છે એ એક એમ કહી શકાય કે એક દેશભક્ત કવિ પણ હતા અને એના માટે મૈથિલી શરણ ગુપ્તને રાષ્ટ્રીય કવિતા તરીકે પણ જે છે એ ઉપનામ એને મળ્યું છે। તો હવે આપણે આ કાવ્યનો જે છે એ ભાવાર્થ સહિત અભ્યાસ કરીશું। भूलोक का गौरव प्रकृति का पुण्य लीला स्थल कहाँ, फैला मनोहर गिरी हिमालय और गंगा जल जहाँ। जुओ अहीं शुं कहे छे कवि तो कि ए स्थान क्या छे के जेना ऊपर दुनिया ने गर्व छे। भूलोक का गौरव एटले के दुनिया ने गर्व छे ए स्थान क्या छे, ए पुण्य लीला स्थल क्या छे। पुण्य लीला स्थल एटले के ए सुंदर मजानी प्रकृति छे ए क्या छे। फैला मनोहर गिरी हिमालय तो के आ जे सुंदर मजानी प्रकृति छे, पवित्र क्रीड़ा भूमि छे ए क्या छे तो के त्याज छे के ज्यां हिमालय जेवो मनोहर एटले के मनने हरी लेनारो हिमालय पर्वत ज्यां छे, ज्यां गंगा जेवी पवित्र नदी छे
એ જગ્યાએ આ પુણ્ય લીલા સ્થળ છે। સંપૂર્ણ દેશો સે અધિક કિસ દેશ કા ઉત્કર્ષ હૈ। જુઓ અહીંયા શું કહે છે કે વિશ્વની અંદર તો ઘણા બધા દેશો આવેલા છે, પણ સૌથી વધુ કોઈ દેશનો ઉત્કર્ષ એટલે કે વિકાસ થયો હોય તો એવો કયો દેશ છે? તો એ દેશ છે આપણો ભારત દેશ, કે વિશ્વના અનેક દેશોની અંદર સૌથી જો વિકાસશીલ હોય, સૌથી જો જેનો ઉત્કર્ષ થઈ ગયો હોય, સૌથી જે શ્રેષ્ઠ દેશ હોય તો એ આપણો ભારત દેશ છે। અને શું કામ છે તો આપણે આગળ જોઈએ, ઉસ્કા કી જો ઋષિ ભૂમિ હે વહ કોન હે ભારત વર્ષ હે। તો શું કામ છે આપણો ભારત વર્ષ, આપણો ભારત દેશ શું કામ મહાન છે? તો કે આપણો ભારત દેશ છે એ ઋષિમુનિઓની ભૂમિ છે, અને ઘણા બધા એવા મહાન ઋષિમુનિઓ છે એ આપણા દેશમાં જન્મ લઈ ચૂક્યા છે। આપણા દેશની અંદર જે છે આવા મહાન ઋષિમુનિઓ છે કે જેને આપણા દેશની ધરતી ઉપર જે છે એ જન્મ લીધો છે, અને એટલા જ માટે આપણા દેશ છે એને ઋષિમુનિની ભૂમિ પણ કહી છે। હા વૃદ્ધ ભારત વર્ષ હી સંસાર કા સિરમોર હે। જો આપણો જે દેશ છે એને કેવો કીધો છે? તો કે તે વૃદ્ધ ભારત વર્ષ, એટલે કે દુનિયામાં સૌથી બધા જે દેશો છે એ સૌમાં તે સિરમોર, એટલે કે સૌમાં તે શ્રેષ્ઠ છે। સિરમોરનો અર્થ શું થાય? તો કે ઘણા બધા વિશ્વના ઘણા બધા દેશો છે તેમાં આપણો દેશને વૃદ્ધ કહ્યો છે। શું કામ વૃદ્ધ કહ્યો છે? તો કે આપણો દેશ છે એ ખૂબ જૂનો છે, ખૂબ પૌરાણિક છે, એટલા માટે આપણા દેશને વૃદ્ધ કહ્યો છે। અને આખા સંસારની અંદર, આખા વિશ્વની અંદર આપણો ભારત દેશ છે એ સૌથી શ્રેષ્ઠ છે। એસા પુરાતન દેશ કોઈ વિશ્વ મેં ક્યાં ઓર હે। જુઓ આવો પુરાતન, પુરાતન એટલે કે પૌરાણિક, ખૂબ જ જૂનો, આવો કોઈ પણ જૂનો દેશ છે એ આખા વિશ્વમાં ક્યાંય જોવા મળતો નથી। એટલે કવિ મૈથિલી શરણ ગુપ્ત છે એ પ્રશ્ન કરે છે કે આવો જૂનો, આવો પુરાણો પૌરાણિક દેશ છે એ વિશ્વમાં ક્યાંય પણ બીજે જોવા મળે છે? એવો તે પ્રશ્ન કરે છે। ભગવાન કી ભવભૂતિઓ કા યહ પ્રથમ ભંડાર હે। જુઓ અહીંયા શું કહે છે કે ભગવાને દુનિયાના વૈભવની ભવભૂતિ એટલે કે વૈભવ ભગવાને જે આપ્યો છે, વૈભવના જે સાધનો છે એ બનાવ્યા છે, તો તેમનો ભંડાર છે એ પહેલાં આ દેશમાં થયો છે। એટલે શું કહે છે કે ભગવાન કી ભવભૂતિઓ કા યહ પ્રથમ ભંડાર હે, એટલે કે ભગવાને સરસ મજાના છે ભોગવિલાસના સાધનો છે, વૈભવવિલાસના સાધનો છે બનાવ્યા છે, તો દુનિયાની અંદર સૌથી પહેલાં આપણા ભારત દેશમાં જ બનાવ્યા છે। વિધિને કિયા નર સૃષ્ટિ કા સબ પહેલે યહી વિસ્તાર હે। જુઓ વિધિ એટલે કે ઈશ્વર બ્રહ્માએ સૌ પ્રથમ માનવ સૃષ્ટિ છે એનો વિસ્તાર છે એની શરૂઆત ક્યાંથી કરી હતી? તો કે શ્રી બ્રહ્માજીએ જ્યારે નર અને નારી એનું જે એમ કહી શકાય કે નર નારીનો ઉદ્ભવ છે સૌ પ્રથમ પહેલાં કઈ જગ્યાએ થયો હતો, તો બ્રહ્માજીએ સૌ પ્રથમ નર અને નારી એટલે કે સ્ત્રી અને પુરુષ છે, માનવ સૃષ્ટિ છે એનો વિસ્તાર છે એ આપણા દેશની અંદરથી જ કર્યો હતો, આપણા દેશમાં સૌ પ્રથમ કરેલો હતો। યહ પુણ્યભૂમિ પ્રસિદ્ધ હે ઇસકે નિવાસી આર્ય હે। જુઓ આપણી જે ભારતની ભૂમિ છે, ભારતની જે ધરતી છે એ ખૂબ પ્રસિદ્ધ છે, એટલે કે ખૂબ જ આખા વિશ્વની અંદર, સમગ્ર વિશ્વની અંદર પ્રસિદ્ધ છે। શું કામ પ્રસિદ્ધ છે? તો કે ઇસકે નિવાસી આર્ય હે। શું કામ? તો કે આ દેશના નિવાસી કોણ હતા? તો કે આર્ય, આર્ય પ્રજા છે એ ખૂબ જ સંસ્કારી પ્રજા, ખૂબ જ વિદ્યાવાન પ્રજા ગણાતી, તો આ આર્યવન પ્રજા પણ સૌ પ્રથમ ક્યાં હતી? તો કે આપણા ભારત દેશમાં જ હતી। વિદ્યા કલા કૌશલ સબકે જો પ્રથમ આચાર્ય હે। જુઓ આ જે આર્ય પ્રજા હતી, આ આર્યો છે એ વિદ્યાની અંદર, કલા કૌશલ એટલે કે કલા કલામાં કારીગરીમાં આ દરેક જગ્યાએ છે એ આર્ય છે એ ખૂબ જ હોશિયાર હતા, ખૂબ જ જે છે એ એમ કહી શકાય કે
વિદ્યાનું, કળા અને કૌશલનું જ્ઞાન છે તે આપણે આપણને છે એ આર્યો દ્વારા જ મળ્યું હતું અને આપણે સૌ જે છે એ આર્યોના જ સંતાન છે. જો અહીંયા લખ્યું છે ને, સંતાન ઉનકી આજ યદ્યપી હમ અધોવતી મેં પડે. જો આપણે બધા છે એ આર્યોની સંતાન છે. આર્યો કેવા હતા? તો કે આર્યો છે એ વિદ્યામાં, કલા કૌશલમાં, સૌમાં જે છે આર્યો આગળ હતા, ખૂબ જ એમ કહી શકાય કે વિદ્યાવાન હતા. પરંતુ આર્યોની સંતાન આપણે બધા કેવા છે? તો કે આર્યોની સંતાનો છે. છતાં પણ આજે આજ યદ્યપિ, એટલે આજે આપણે અધોગતિમાં પડી ગયા છે, એટલે કે આપણે વિનાશ તરફ વળી રહ્યા છે. પર ચિહ્ન ઉનકી ઉચ્ચતા કે આજ ભી કુછ હે ખડે. જુઓ, ભલે આજે આપણી ઘણી જગ્યાએ આપણે એવું જોઈએ છે કે ભાઈ આપણી હાલત ખરાબ છે, છતાં પણ એમના જીવનના જે મહાન ચરિત્રો છે એ આજે પણ આપણા ભારત દેશની ધરતી ઉપર જોવા મળે છે. તો આપણો ભારત દેશ છે એ ખરેખર ખૂબ જ મહાન દેશ ગણાવી શકાય, કારણ કે આપણા દેશ ઉપર આર્યોએ નિવાસ કર્યો હતો અને આર્યોના આપણે સંતાન છે અને આજે પણ આર્યોના ચિહ્નો છે એ આપણા દેશની ધરતી ઉપર જોવા મળે છે. વે આર્ય હી થે જો કભી અપને લીએ જીતે ન થે. જુઓ, આર્યો છે એ ક્યારેય પણ પોતાના સ્વાર્થ ખાતર પોતાના માટે જીવતા ન હતા. એમની આર્યો છે એવા હતા કે પોતાના જીવનને, પોતાનું જીવન ક્યારેય સમજતા ન હતા. વે સ્વાર્થ રત હો મોહ કી મદિરા કભી ન પીતે થે. જુઓ, આર્યો છે એ સ્વાર્થરૂપી મદિરા, એટલે કે એક માદક પીણું છે, તો એની અંદર જે સ્વાર્થ રત એટલે કે લોભ, સ્વાર્થ લોભ આવી જે છે મદિરા એટલે કે આવા વ્યસનોમાં તે પોતે ક્યારેય પણ પડેલા ન હતા. સ્વાર્થ વૃત્તિ છે એ આર્યોની અંદર ક્યારેય પણ હતી નહીં. સંસાર કે ઉપકાર કે હિત જબ જન્મ લેતે થે સભી. જુઓ, અહીંયા શું વાત કરી છે? તો કે સંસારના હિત માટે, સંસારમાં ઉપકાર કરવા માટે જેને જન્મ લીધો હોય તે સભી એટલે કે બધા નિશ્ચેષ્ટ હોકર કિસ તરહ વે બેઠ શકતે થે કભી. તો જેણે સંસાર માટે જન્મ લીધો છે, સંસારના ઉત્કર્ષ માટે જન્મ લીધો છે, સંસારને માં કંઈક ઉપકાર કરવા માટે જન્મ લીધો છે, તેઓ અત્યારે નિશ્ચેષ્ટ એટલે કે નિષ્ક્રિય થઈ અને કેવી રીતે બેઠા હશે? આવો પ્રશ્ન છે એ મૈથિલી શરણ જે છે એ પોતાની જાતને પૂછે છે. આ રીતે આ કાવ્યની અંદર જે મૈથિલી શરણની દેશ પ્રત્યેની ભાવના છે એ ખૂબ જ સુંદર રીતે વર્ણવવામાં આવી છે. જુઓ, આખું જે કાવ્ય છે એ સરસ મજાનું કાવ્ય છે. આનો તમે બરાબર અભ્યાસ કરજો અને આ કાવ્યનો ભાવાર્થ છે એ પણ તમને સમજાવ્યો છે. તો આ પાઠનું બરાબર વાંચન કરવું અને ત્યારબાદ જે પાકા ચોપડાની અંદર આપણને સૂચના મળે, તમને જ્યારે પણ સૂચના આપવામાં આવે ત્યારે આ પાઠને સરસ રીતે પાકા ચોપડામાં તમારે લખવાનું છે. અને દરેક સૂચના વખતે કીધું છે એ પ્રમાણે એના શબ્દાર્થ, ટિપ્પણી કે મુહાવરા હોય તો એ લખવાનું, ત્યારબાદ જ જે છે એ સ્વાધ્યાયની શરૂઆત કરવાની છે. અસ્તુ.